तो वडोदराना सयाजीगंज विस्तार में 72 कलाक में लूंट नो बीजो बनाव बन्यो। कार में जता एक सीनियर सीटिजन ने आतरी और चप्पू की अणीए रूपया 50,000 की लूंट कर मोटरसाइकल पर आवेला लूटारूओ लूंट करी अने फरार थई गया। आ लूंट में संडोवायेला मोहसिन उर्फे मांजरो याकूब पटेल ने गणतरी कलाकों में झड़पी पाड़वामां आव्यो। रिक्षा चालक मोहसिन अगौ मारामारी सहित 4 गुना में संडोवायेलो छे। आरोपी मारामारी आ एक्सिडेंट करी अने लोकोने छेतरी अथवा तो लूटी ने पैसा लूट करवाने नो एक एमओ छे। अगौ पण आ प्रकारना गुना घोरवा जेपी रोड सयाजीनगर में तो अमदावादना पूर्व विस्तार में सोनानी चेन चूंटवाना बनावों में सतत वधारो थतो जोवा मळी रह्यो छे। अढवना चंतानगर पासे वधु एक चेन स्निचिंगनो बनाव सामे आव्यो छे, ज्यां मॉर्निंग वॉक माटे निकळेला बिल्डरना गळामांथी बाइक पर आवेला शख्सोए चेननी चोरी करी हती अने आ समग्र घटना सीसीटीवी कैमेरामां कैद थई हती। आ मामले अढव पोलीसे फरियाद नोंधी वधु तपास हाथ धरी छे। મહીસાગરના જમીયતપુરા ડમ્પિંગ સાઇટને લઈ અને ભાજપના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ આકરા પાણીએ જોવા મળ્યા। માનસિંહ ચૌહાણે જણાવ્યું કે ડમ્પિંગ સાઇટને કારણે બાલાસિનોર શહેર તેમજ આસપાસના લોકોને નુકસાન થઈ રહ્યું છે। 3 કિલોમીટર દૂર આવેલા ડમ્પિંગ સાઇટ અનધિકૃત હોવાનો ધારાસભ્યનો આરોપ લગાવ્યો હતો। બાલાસિનોર શહેરમાં આવેલા સુદર્શન તળાવ સહિતની 20 કિલોમીટરની આસપાસના વિસ્તારના ગામડામાં રિંગ બોર હેન્ડપંપમાં કેમિકલવાળું પાણી ડિસ્ચાર્જ થવાનો ભય ફેલાયો છે। ધારાસભ્ય માનસિંહ ચૌહાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અનેક વખત ડમ્પિંગ સાઇટ ખસેડવાની પણ રજૂઆત કરી છે। એક દિવસે અમારા આગેવાનો ત્યાં વડદલા બોલાયા અમને અને ગયા હતા અજમેરસિંહને વિકેને આ બધા હતા ભાઈ તુલસીભાઈને વગેરે, તો એ વખતે અમે આ જોયું તો ખરેખર પાણી કેમિકલવાળું હતું એની બોટલ પણ અમે અમારા જે આગેવાનો છે અહીંયા લુણાવાડા જે કમિટી હતી અમારી સંકલન અને એમાં અમારા પ્રભારી મંત્રીશ્રીને પણ બતાવ્યું અને કલેક્ટરશ્રીને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ આ રીતે આવું ગંદુ પાણી અહીંથી પસાર થાય છે કેમિકલવાળું ના।